હેલો ફ્રેન્ડ્સ, હું છું ભાવના રાઠોડ. રસોઈ કી રાની ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું તરબૂચનું જ્યુસ. જો તમે મારી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં બેલ આઇકન બટન છે તેને પ્રેસ કરી લો. તો ચાલો આપણે બનાવીએ તરબૂચનું જ્યુસ. તરબૂચને કટિંગ કરી લીધી છે. સંચળ, ચાટ મસાલો, મીઠું, મરી પાવડર. તરબૂચના ટુકડાને આપણે મિક્સરના જારમાં લઈ અને તેનું જ્યુસ બનાવી લઈશું. તો તૈયાર છે આપણું જ્યુસ. જ્યુસને ગરણીથી ગાળી લઈશું. આ જ રીતે ધીરે ધીરે બધું જ્યુસ ગાળી લેવાનું છે. આઈસના ક્યુબ નાખીશું આપણે ગ્લાસમાં. બે ચમચી લીંબુનો રસ ઉમેરીશું. આ જ રીતે તમે પણ બનાવો. બહુ સરસ લાગે છે આ જ્યુસ. સંચળ, ચાટ મસાલો, મીઠું, મરી પાવડર ચપટી જ લેવાનો છે. જ્યુસને ગ્લાસમાં સર્વ કરી લઈએ. આ જ રીતે તમે પણ બનાવો આ જ્યુસ અને રહો કુલ કુલ. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, વધુમાં વધુ શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ફરી મળીશું આપણે એક નવી રેસીપી સાથે. થેન્ક યુ.